આજે આપણે કિચન સિરીઝમાં આમળા અને આદુનો મુખવાસ બનાવીશું, જે બજાર કરતાં ખૂબ જ ઓછી કિંમતે તમે ઘરે જ તૈયાર કરી શકશો, સાથે શુદ્ધ અને મિલાવટ વગરનો તૈયાર થાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ શિયાળાનું શ્રેષ્ઠ ઔષધ આમળા છે. આમળા શરીરના દરેક અંગ માટે ફાયદામંદ છે. વિટામિન સીનો ભરપૂર સ્ત્રોત છે, સાથે ફાઇબર અને મિનરલ્સ પણ છે. એટલે જ આમળાને અમૃત ફળ અને ધાત્રી ફળ કહેવામાં આવ્યું છે. તો આજે આપણે પણ આમળામાંથી આખું વર્ષ સાચવી શકાય એવો ગળ્યો મુખવાસ બનાવીશું. આમળા સાથે પ્રમાણસર આદુનો પણ ઉપયોગ કરીશું, જે શરદી, કફ, વાત, પિત્તમાં પણ ફાયદો કરે. તો ચાલો બજારમાં ખૂબ જ મોંઘો મળતો આ મુખવાસ ઘરે કેવી રીતે તૈયાર કરવો એ જોઈ લઈએ. મુખવાસ બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળાને ધોઈ અને સ્વચ્છ કરી લીધા છે. અહીં તમે જોઈ શકો છો 500 ગ્રામ જેવા આમળા છે. હવે આ આમળાની સાથે આપણે 375 ગ્રામ જેવી ખાંડ લેવાની છે. 5 થી 10 ગ્રામ જેવું આઘું પાછું હોય તો ચાલે છે. બધું માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકશો. તો 500 ગ્રામ આમળાની સાથે આપણે 375 ગ્રામ ખાંડ લીધી છે, સાથે 100 ગ્રામ જેવું આદું લીધું છે. આદુ જો તમારે અહીં ઓછું લેવું હોય તો પણ લઈ શકાય છે. હવે આ બંનેની સાથે આપણે 5 થી 6 ગ્રામ જેવી વરિયાળી લેવાની છે. 10 ગ્રામ સુધી તમે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો હવે આમળાને આપણે છીણી લેવાના છે. તો તમે ઝીણી ખમણીથી પણ એનું છીણ તૈયાર કરી શકો છો અને મોટા કાણાવાળી ખમણીથી પણ એને ખમણી શકો છો. તો હું અહીં મોટા કાણાવાળી ખમણીથી બધા આમળાને છીણી લઈશ. અહીં તમારે આમળા માટે હંમેશા કાચનું વાસણ જ પસંદ કરવું, સ્ટીલ કે કોઈ પણ ધાતુનું વાસણ ના લેવું. તો આપણે અહીં બધું છીણ આવી રીતના તૈયાર કરી લેવાનું છે. આ મુખવાસ આપણે આમળાની કેન્ડી મળે છે એવો ગળ્યો મુખવાસ કરવાનો છે. એટલે અહીં આપણે આમળાની સ્લાઇસ નહીં કરીએ, પણ છીણ જ કરશું, કારણ કે અહીં આપણે આમળાને બાફવાના નથી, ડાયરેક્ટ જ આપણે છીણ તૈયાર કરી લઈશું. તો અહીં આપણે બધા આમળાને છીણી લીધા છે. હવે આ આમળા સાથે આદું પણ છીણી લેવાનું છે. તો આદુને ધોઈ અને એની ઉપરની છાલ છે એ કાઢી લઈશું. અહીં 100 ગ્રામ આદું લીધું છે, પણ તમારે ઓછું લેવું હોય અથવા તો ના લેવું હોય ને તો પણ ચાલે છે. તો એકલા આમળાનો મુખવાસ પણ એટલો સરસ લાગે છે. તો બધું આદું છીણાઈ ગયું છે, તો સાથે વરિયાળી ઉમેરી બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે. આ આમળા એકદમ તાજા છે એટલે રસ ખૂબ જ છે. તો બધું મિક્સ કરી હવે આમાં આપણે ખાંડ ઉમેરી દેવાની છે. અહીં મેં ખાંડ લીધી છે, પણ જો તમારે સાકર લેવી હોય ને તો એ પણ લઈ શકો છો. તો સાકરનો પહેલાં ભૂકો કરી લેવો, પછી આમળામાં ઉમેરવું. તો હવે ખાંડ ઉમેરી બધું આપણે મિક્સ કરી લેવાનું છે. અને ખાંડમાં ડૂબાડીને આ આમળાને આપણે 24 કલાક રાખવાના છે. એટલે ખાંડ છે ને આમળામાં એકદમ સારી રીતના ચડી જાય. તો અહીં બધું મિક્સ કરી લીધું છે. તો હવે આમળાને ઢાંકી આપણે 1 દિવસ એટલે કે 24 કલાક માટે આમને આમ રાખવાના છે. વચ્ચે વચ્ચે તમારે ચમચો ચલાવતા રહેવું, એટલે બધું મિક્સ થતું રહે. હવે 1 દિવસ પછી જોઈશું તો ખાંડ એકદમ સારી રીતના ઓગળી ગઈ છે. 24 કલાકમાં આખી ખાંડ પણ એની મેળે જ ઓગળી જશે. તો બધું એકવાર સારી રીતના મિક્સ કરી લઈશું. અને હવે આપણે આમાં 1 ટીસ્પૂન જેવો સંચળ પાવડર ઉમેરીશું. મીઠું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય, પણ બહુ વધારે ઉમેરવાનું નથી. માત્ર 1 ટીસ્પૂન જેવું જ સંચળ પાવડર ઉમેરીશું. અહીં મુખવાસ ખારો નથી કરવાનો, માત્ર લાઇટ ટેસ્ટ આવે એટલું જ સંચળ ઉમેરવાનું છે. હવે બધું સારી રીતના મિક્સ કરી લઈશું. અહીં તમને જે પાણી દેખાઈ રહ્યું છે, હવે આમળામાંથી આપણે નિતારી લેવાનું છે, કારણ કે ખાંડ આપણે જે આખી ઉમેરી છે એ બધી ઓગળી ગઈ છે. તો હવે જેટલું પાણી બચ્યું છે એ આપણે કાઢી લેવાનું છે. તો એક બાઉલ લઈશું અને એક સફેદ મલમલનું કાપડ લઈશું. આ કાપડ ઉપર બધું આમળાનું છીણ લઈ લઈશું, જેથી વધારાનું ખાંડનું પાણી નીકળી જાય. હવે કાપડને ઉપરની તરફ ઉપાડી વધારાનું પાણી છે એ હળવે હાથેથી પ્રેસ કરીને કાઢી લઈશું. આપણે અહીં 500 ગ્રામ આમળાએ 375 થી 80 ગ્રામ જેવી ખાંડ લીધી છે અને 24 કલાક પલાળીને રાખ્યા હતા. એટલે આમળામાં જેટલી ખાંડ ચડવી જોઈએ એટલી તો ચડી જ ગઈ છે, પણ જે વધારાની છે એ આપણે કાઢી લેવાની છે. પણ વધારે પડતું પ્રેસ કરીને આમળાના છીણને સાવ કોરું નથી કરી નાખવાનું. થોડું ઘણું પાણી રહે એ રીતે આપણે રાખવાનું છે. તો હવે અહીં તમે જોઈ શકો છો ઘણું ખરું પાણી નીકળી ગયું છે. હવે આ આમળાના પાણીને ફેંકી ન દેતા તમે એનો શરબત તરીકે યુઝ કરી શકો છો. હવે આમળાના છીણને તડકે સૂકવી લેવાનું છે. તો એક પ્લાસ્ટિક પેપર પર આમળાનું છીણ છૂટું છૂટું સ્પ્રેડ કરી લઈશું, જેથી જલ્દી સુકાઈ જાય.
આ આમળા મીઠા છે એટલે કીડી આવવાની શક્યતા વધી જાય છે, તો પેપરની ફરતે ચોક લગાવી લેવો અથવા તો તેલ લગાવી લેવું જેથી કીડી ના આવે. તો આવી રીતે આપણે બધા છીણને એકદમ છૂટું છૂટું પાથરી લેશું એટલે માત્ર એક જ દિવસમાં આમળાનું છીણ એકદમ સરસ રીતના સુકાઈ જશે. જો તમારે ત્યાં તડકો ન આવતો હોય તો પંખા નીચે પણ સૂકવી શકો છો. હવે છીણ સુકાવ્યાને 5 થી 6 કલાક થઈ ગઈ છે, તો ઉપરથી આમળાનું છીણ એકદમ સારી રીતના સુકાઈ ગયું છે. હાથમાં લઈએ છીએ તો ચોટતું પણ નથી, પણ અંદર હજુ ભેજ હશે એટલે આપણે એને વધારે વાર સૂકવવું પડશે. તો ફરી એક દિવસ માટે આપણે એને સૂકવી લઈશું. તો જુઓ, હવે એક જ દિવસમાં આમળાનું છીણ એકદમ સારી રીતના સુકાઈ ગયું છે, અંદરથી પણ ભેજ ઉડી ગયો છે અને સાથે કલર પણ એકદમ ઉજળો બન્યો છે. તો હવે આ આમળાનો મુખવાસ તૈયાર છે. આપણે આમાં ખાંડ ઉમેરેલી છે, પણ છતાં હવે એકદમ સરસ રીતના સુકાઈ ગયો હોવાથી હાથમાં ચોટતો પણ નથી. આખું વર્ષ સાચવવું હોય ને તો આ મુખવાસને તમારે એરટાઈટ બરણીમાં ભરવો પડશે. ભેજ ન લાગવો જોઈએ. જો ભેજ લાગી જશે ને તો મુખવાસનો કલર ડાર્ક થતો જશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મુખવાસ આ રીતે જરૂરથી બનાવજો. આમળા સાથે આપણે આદુ અને વરિયાળી ઉમેર્યા છે એટલે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? આમળાની સિઝન છે તો ભરપૂર ઔષધીય ગુણો મેળવવા માટે આ આમળાનો મુખવાસ જરૂરથી બનાવો. રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક અને શેર કરો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને પણ સબસ્ક્રાઈબ કરી લો અને અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી લો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.